નમસ્તે મિત્રો, આજે આપણે બનાવવાની છે ફરાળી ખીચડી, સાબુદાણાની છાશવાળી ફરાળી ખીચડી। તો આપણે સીધો વઘાર જ કરશું, એટલે પહેલાં તેલ ઉમેરશું। તેલને ગરમ થવા દેવાનું છે, પછી આપણે વઘાર કરશું। તેલ ગરમ થઈ ગયું છે, આપણે આખું જીરું પહેલાં નાખશું, ત્યારબાદ હિંગ નાખશું, મીઠી લીમડીના પાન છે, હળદર પાવડર નાખશું, ત્યારબાદ મરચાંનું કટિંગ કર્યું છે એ નાખશું, ત્યારબાદ આદું ખમણેલું છે એ નાખશું, ત્યાર પછી બટેકાનું ઝીણું કટિંગ કર્યું છે એ નાખશું, ત્યાર પછી મીઠું નાખશું સ્વાદ અનુસાર, બટેકાને આપણે ચડવા દેવાના છે। 2 મિનિટ આપણે બટેકાને ઢાંકીને ચડવા દેશું। 2 મિનિટ થઈ ગઈ છે, આપણે હવે ચેક કરી લેશું બટેકા બફાઈ ગયા છે કે નહીં। બટેકા બફાઈ ગયા છે, હવે આપણે આમાં નાખશું પલાળેલા સાબુદાણા, જે મેં 5 કલાક પહેલાં પલાળી લીધા હતા, પછી નીતરવા મૂકી દીધા હતા, એટલે સરસ કોરા થઈ ગયા છે। 5 કલાકમાં સાબુદાણા સરસ પલળી જાય છે, એટલે વધારે ચડવા દેવા નહીં પડે। હવે આપણે આમાં લાલ મરચું પાવડર નાખી દેશું, બે મિનિટ આપણે ઢાંકીને બફાવા દઈશું સાબુદાણા। 2 મિનિટ થઈ ગઈ છે, આપણે હવે ચેક કરી લેશું। સાબુદાણા પણ સરસ બફાઈ ગયા છે, પલાળેલા હતા એટલે ઝડપથી। હવે આપણે આમાં છાશ નાખશું, છાશને આપણે ઉકળવા દેવાની છે। હવે આપણે આમાં ખાંડ ઉમેરશું, નાની ચમચી એક આપણે ખાંડ નાખશું, ધાણા જીરું પાવડર પણ નાખી દઈશું આપણે, ઉકળવા દેવાની છે ખીચડીને। તો છાશ આપણી સરસ ઉકળી ગઈ છે,
ઘટ એકદમ થઈ ગયું છે। હવે આપણે છેલ્લે સિંગનો ભૂકો નાખશું। સિંગનો ભૂકાથી સરસ ટેસ્ટ આવે છે। 2 ચમચી આપણે સિંગનો ભૂકો નાખશું। સરસ ઘટ્ટ થઈ ગઈ છે છાશથી। છેલ્લે આપણે ધાણા નાખશું। તો તૈયાર છે ફરાળી સાબુદાણા બટેકાની ખીચડી, છાશવાળી ખીચડી। જો મારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।